મારું નામ ઇન્દુબેન ભટ્ટ છે. મારી ઉંમર 76 વર્ષ છે. મને 36 વર્ષથી ઉધરસ આવતી હતી. મેં ઘણી દવા કરી, મુંબઈ, હૈદરાબાદ સુધી મેં દવા કરી, પણ મને કોઈ પણ જાતનો ફરક પડતો નહીં અને મારી ઉધરસ મટતી નહીં. પણ મેં છાપામાં હિમાંશુ ઠક્કર સાહેબનું નામ વાંચી અને હું એને બતાવવા આવી તો મને મારી ઉધરસમાં 100% ફેર છે. હું હિમાંશુ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું.